हमर गाम में एक भाई कहीं के पालता नहीं थी, तू भी बजार से यार। मैंने कहा आ बजनी दुकान केम बन से, मैं दौड़ता आओ खोली जाए, हम जाए तो मजा आवशी। કારણ કે દાંત કાઢવા બહુ અઘરા છે, જેના પેટમાં પાપ ન હોય ને એ દાંત કાઢે, કે મીંઢા લગભગ આગા ઉભા અમે બોલવી ને અમુકના દાંત ન આવે, એમાં અમારો વાંક નથી, અમુકનો પછી સર્કિટ ન ફિટ થયું હોય, સામનો બેઠા હા કઈક ત્યાં હું ખટેરો છે દાંતો બે દો ભાઈ, બાળકો ને બે દો, બાળકો છે ને ઈશ્વરનું સ્વરૂપ છે, પણ ઓછા હોય તો બેનો છોકરા હાટો રાંધલ તેડે ને છોકરા થાય પછી કોઈ ન તેડે, જો છૂટા મળી દીધા તો અમારે છે ન હારે લાવી, એટલે ઘડીક મને સહન કરજો, પછી એવી દીકરીને આપણે સાંભળવાની છે કે તમારા ગામમાં આપણા પાલીતાણના પરગણામાં પહેલી વાર દીકરી આવે છે અને ઈશ્વરે એને એવી કલા આપી છે, આપણે તો ઘણા બે લેડીઝ કલાકારો તમે સાંભળતા હશો, પણ આ દીકરી બહુ મધ્યમ વર્ગમાંથી આવે છે, પણ કંઈક વિશિષ્ટ એની પાસે છે કે પોતે ઢોલ વગાડે અને એટલો પહાડી અવાજ છે એમનો કે તમને સાંભળવા ગમશે, એટલે બેન અમિતાબેનને પણ જોરદાર તાળીથી વધે લો, પાછળ દીકરી બેઠી છે એટલે મોડે સુધી જેનું ઘરે હાલે છે બધા બે જવું, બાકી નથી હાલતો નીકળી જાય, હમણાં એક જણો કહેતો સિંહ થી નો બી વાઘ થી નો બી દીપડા નો બી, છોકરો કે મારે બાન કહો કે રહેવા દે રહેવા, કેવો થાય કે અને આ બધી મોજ આય છે, જો સંતોનું સાનિધ્ય છે, આપણી મૂડી છે અને એટલો અઢળક રૂપિયો તમે સાહેબ અહીં આપો છો એટલે ભૂકંપ તારાપુરથી પાછો વયો ગયો, ભૂકંપમાં આવ્યો છે પણ આપણા નહીં થતો તો આ બધા સંતોનું સાનિધ્ય એટલો બધો રૂપિયો અહીંયા જ આવે, બાકી તારાપુર વટો બધું લોન ઉપર હશે ભાઈ સાહેબ, એ શું લાવ્યા ભૈયા ભૈયા, આમ તો હું બોલું ક્યાંક બધું સ્થિર થઈ જાઉં, કારણ કે આ બધું ક્ષેત્ર છે ને, આ બધું ક્ષેત્ર કલાકારોનું, એ ચારણ બારોટ ગઢવી સાધુ એનું ક્ષેત્ર છે અને એને ઉજળવું કર્યું છે, એને સાહિત્યને હાંચવું છે, હવે હું પટેલ છું, પટેલના છોકરાને કલાકાર થવું એટલે સ્વામિનારાયણ મંદિરમાં મેલડીમાં ગોફળ મૂકવા જવું છે, ઘણા કહેતા મારો, જોકે મને ઓળખો છે તમે બધા પાલે, તમારા ડિસ્ટ્રિક્ટમાં મારા બાપા સુરીમાં હાથે મોજડી ગાઈ ગયા, લગભગ કાંઈ દીધું નથી, મેં કીધું હું દીધું કે હવે રજા દીધી, એટલે જાદવ ઉપરનો દીકરો છે, તમારે ક્યાં શોખ કરવાની જરૂર નથી, ઘણા મને કહેતા જાદવ દાદા વીએ ગયા તમે સંભાળી લો ને, આ થોડું ડબલનું કારખાનું છે સંભાળી લેવાય, અને દાંત તમે કાઢો ને તો જો આસનવાળા એવું કહેશે, આસનવાળા કે આસન કરો તો રોગ મટે છે, કદાચ નહીં મટે, પણ સાહેબ દાંત કાઢો ને સ્વભાવ તો સારો થઈ જાય, તમે બધાને ગમવા માંડો તમને હાવ ગમવા માંડે, આ બેનો જો આ દુનિયા બે જણા સુખી છે, પવણેલી બાયું અને કુંવરા ભાઈ, પાછા વાંઢા થાય ને કે તારા ઘેરે નું અમારે ગળાફાં ખાવા, અને બેનો જો ફરિયાદ કરતા કે લગ્ન પછી અમે દુઃખી છીએ, એ વાત હાવ ખોટી, લગ્ન પહેલાના ફોટા જોઈજો અને પછી ના જોઈજો કોણ સામી ગયું, ભાઈ થઈ ગયો હું કઈ ગયેલ કાંગ છે, સુરતના બહેનોનું ઘણી વાર કહું છું, જો આખા ગુજરાતમાં એજ્યુકેશન જો ઘટતું હોય ને તો એ સુરતવાળા ભલે ખોટું લગાડે બહેનો, પણ આખા ગુજરાતમાં ફર્સ્ટ નંબર એજ્યુકેશનમાં વિવેકમાં વડોદરા, બીજો નંબર રાજકોટ, ત્રીજો નંબર ભાવનગર, ચોથો નંબર અમરેલી, આ બધામાં એજ્યુકેશન બહેનો બહુ છે, એજ્યુકેશન જો ઘટતું હોય તો સુરતના બહેનોમાં, 24 કલાક યોગી શોકના પોપડામાં કથા બેઠેલી નથી ગુપડ્યા, ઘરે ધ્યાન આપતા જ નથી, હવે બહેનો કથા સાંભળાય એને અમે કોઈ વાંધો નથી, પણ બહેનોને આખા દિવસમાં 1 કલાક સત્સંગ કરાય, આખા વર્ષમાં 1 વાર ભાગવત કથા સાંભળાય, કારણ કે સુધરવા માટે વારાઘડે પ્રયત્નો ન કરે, કારણ કે એનું રોકાણ કેટલું એ ભાઈઓને ખબર, પૂછો આના બિલ આવે એ ભાઈઓને ખબર, બહેનોને કઈ ખબર, એટલે બહેનોને મેં કીધું દિવાળી પછી 3 મહિના ખાલી અખતરો કરો કે કથામાં ન જવાય સત્સંગમાં ન જવાય, પણ એ બિશરો તમારો ધણી, એમ્બ્રોઇડરી મશીન થી, હીરાના કારખાનેથી, એ વરાસાનો બ્રિજ ચડીને થાક્યો ભાગ્યો બિચારો ઘરે આવે, આમ ઉમરામાં ઉભો રહે, એને અમે માત્ર દાંત કાઢો, એમાંય પાણીનો ગ્લાસ પાઈ દો અને એમાંય દાંત કાઢતા કાઢતા ચા પાઈ દો, ભાગવત સપ્તાહ જેટલું પૂન છે, ભાગવત સપ્તાહ જેટલું પીળા પાડી દીધા બિચારા પીળા, હવે આ રોહડા સાગવત એની યોગી શોખના પોપડામાં રામે જઈને લાગી, ગોપાલ જઈને લાગી અને સાફા સા, આ 2200 ના તેલના ડબ્બા આદમી લાવે છે, પૂછો મોંઘવારી પૂછે,